આ જે છે અમારું એક યુવી ટેકનોલોજી મશીન છે, જે અપગ્રેડ ટેકનોલોજી છે. કલર જે છે એની આવરદા 3 વર્ષથી લઈ 4 વર્ષ સુધીની રહે છે. આ 10 ફૂટનું મશીન એકમાત્ર મયંક ડિજિટલમાં જ છે. કોઈ પણ મટીરિયલ આપણે પ્રિન્ટ કરી શકીએ. 24 કલાકમાં 1,30,000 સ્ક્વેર ફૂટ અમે પ્રિન્ટ કરીને આપી શકીએ છીએ. એટલે કોઈ પણ ક્વોન્ટિટી વર્ક હોય કે કોઈ પણ હોય તો અમે 24 કલાકમાં એમને ફાસ્ટ સર્વિસ આપીને કમ્પ્લીટ કરી આપીએ છીએ. એક્ઝિબિશનની અંદર જે હાઈ ક્વોલિટી હાઈ પ્રિન્ટ જે નજીકથી જોવાની વસ્તુ હોય એ આમાં એકદમ શાર્પનેસ પ્રિન્ટિંગ આવે છે. જે મેઇન કામ જે છે એ ફ્લેક્સ બેનર છે, વિનાઇલ છે અને વન વે વિઝન અને ડિસ્પ્લે પ્રોડક્ટ બધી છે. પોલબોર્ડ છે, રિક્સ એડવર્ટાઇઝમેન્ટ. બેનર વર્ષ 1.5 વર્ષની અંદર ઉડી જતા હોય છે કલર. કે ભાઈ યુવી ટેકનોલોજીની પ્રિન્ટ કરાવે તો 3-4 વર્ષને આરામથી બેનરને કાંઈ કરવું નથી પડતું. ₹5 સ્ક્વેર ફૂટવાળું બેનર બી લોન્ચ કર્યું છે. દરેક વ્યક્તિને જે કંઈ બી રિક્વાયરમેન્ટ છે રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણી પાસે દરેક વસ્તુ આપણી પાસે હાજર છે. બેનરના પ્રિન્ટિંગ માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. તો ભાઈ નવું તો તમને આપણી ચેનલ ઉપર જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શું તમારે કોઈ પણ ધંધાના ફ્લેક્સ બેનર માટે જરૂરિયાત છે? લગ્ન પ્રસંગ કે રિસેપ્શનમાં કોઈ પણ જાતના ફ્લેક્સ બેનરની જરૂરિયાત છે? હોટેલ, રેસ્ટોરન્ટ કે કાફેમાં કોઈ પણ જાતના બેનરની જરૂરિયાત છે? સ્કૂલ કે કોલેજ, આ માટે કોઈ પણ ક્વોન્ટિટીમાં તમારે બેનરનું પ્રિન્ટ કામ કરાવવું છે, બધું જ કામ એક જ જગ્યાએ થઈ જશે. અત્યારે હું આવ્યો છું મયંક ડિજિટલ સાઇનમાં. રાજકોટની અંદર ફ્લેક્સ બેનર પ્રિન્ટિંગ માટેનું આ એક વન સ્ટોપ સોલ્યુશન છે. મારી બેક સાઈડ તમે જોઈ શકો છો કે કોઈ જાતનું કહેવાય ને પ્રમોશન ટેબલ તમારે બનાવડાવવું હોય, રોલ અપ સ્ટેન્ડી, વન વે વિઝન, કાચના દરવાજા હોય છે ઘણી જગ્યાએ, એમાં વન વે વિઝન હોય છે. બહારથી કંઈ નથી દેખાતું, અંદરથી બધું દેખાય છે. બેનરના પ્રિન્ટિંગ માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. અહીંયા તમને ડિઝાઇનિંગથી માંડીને પ્રિન્ટિંગ, એ સિવાય 1 ફૂટથી માંડીને જે મોટા મોટા હોર્ડિંગ્સ આવે છે, તમે જાહેરાતના બેનર જોવો છો, હોર્ડિંગ્સ જોવો છો, તો એ બધું જ કામ તમારું અહીંયા થઈ જશે. માત્ર ₹5 ફૂટથી બેનરના પ્રિન્ટિંગની શરૂઆત થઈ છે. ઓલમોસ્ટ આ લોકો 25 વર્ષથી આ રાજકોટની અંદર કાર્યરત છે. રાજકોટ, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર બહુ મોટું નામ ધરાવે છે અને અદ્યતન ટેકનોલોજીની મશીનરી અહીંયા યુઝ કરવામાં આવે છે. તો ચાલો હવે વધુ માહિતી વિશે અંદર જાણીએ કે કઈ કઈ ટાઈપના બેનર પ્રિન્ટ અહીંયા થાય છે, બીજું શું શું કામ થાય છે, એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ, આવી જાઓ. મજામાં? તો અત્યારે આપણે આવી ગયા છીએ મયંક ડિજિટલમાં અંદર ઓફિસમાં. સાહેબ આપણી સાથે છે. તો સાહેબ સૌપ્રથમ તમારું નામ જણાવો, થોડો પરિચય આપો અને એકચ્યુઅલી તમે શું વર્ક કરો છો કહો. એટલે મારું નામ અલ્કેશ સોલંકી છે, મારો ભાઈ છે મયંક સોલંકી. અમે બંને આખું તંત્ર ચલાવીએ છીએ અને અમારી પેઢી જે છે મયંક ડિજિટલ સાઇનેજ છેલ્લા 25 વર્ષથી રાજકોટની અંદર કાર્યરત છે. અમારું જે મેઇન કામ જે છે એ ફ્લેક્સ બેનર છે, વિનાઇલ છે અને વન વે વિઝન અને ડિસ્પ્લે પ્રોડક્ટ બધી છે. પોલબોર્ડ છે, રિક્સ એડવર્ટાઇઝમેન્ટ છે. અમે લોકો જે એડવર્ટાઇઝમેન્ટનું કામ વધારે અમારી પાસે રહેતું હોય છે અને અમારી પાસે ગ્રાફિક્સ ડિઝાઇનવાળા છે, એડવર્ટાઇઝમેન્ટ એજન્સીવાળા છે, એ બધા જ લોકો અમારી પાસે કામ કરાવે છે. અને બેનરમાં અમારી લાઇનની અંદર 3 ટેકનોલોજીના મશીન આવતા હોય છે. એક છે સોલવન્ટ મશીન છે, ઇકો સોલવન્ટ મશીન છે, જેની અંદર શાર્પનેસ, ક્વોલિટી એકદમ સારી આવે છે. એના પછી નવી ટેકનોલોજી આવી છે યુવી ટેકનોલોજી, જે અત્યારે બહુ ઓછા લોકો પાસે છે. અમારી પાસે યુવી ટેકનોલોજીનું બી અમે મશીન લઈ આવ્યા છે કે જેની આઉટડોર લાઈફ જે છે, આજે અત્યારના સમયમાં શું છે કે બેનર વર્ષ 1.5 વર્ષની અંદર ઉડી જતા હોય છે કલર, અને એનાથી માણસો કંટાળી જતા હોય છે. બેનરની કિંમત નથી હોતી, પણ બેનર બદલાવાનું, ચડાવવાનું, ખર્ચા જે છે, માણસને બહારથી બોલાવવાનું, એ બધા બહુ બધા ખર્ચા થતા હોય છે. તો યુવી ટેકનોલોજીનું સોલ્યુશન છે કે ભાઈ યુવી ટેકનોલોજીની પ્રિન્ટ કરાવે તો 3-4 વર્ષને આરામથી બેનરને કાંઈ કરવું નથી પડતું હોય. એનાથી કસ્ટમરને શું હોય છે કે ખર્ચાનો, સમયના અને બધા બેનિફિટ થતા હોય છે.
અને અમારા વ્યુઅર છે ને અમારી સાથે જે લોકો જોડાયેલા છે તે મેજોરિટી રેસ્ટોરન્ટ ઓનર છે, હોટલ ઓનર છે, કાફે ઓનર છે, આવા બધા લોકો છે. ટૂંકમાં ફૂડને લગતા ઘણા બધા લોકો અમારી સાથે જોડાયેલા છે. તો એમના માટે તમે શું શું વસ્તુ પ્રોવાઈડ કરી શકો? હા, એ સારું પૂછ્યું તમે. ફૂડ માટે શું કે હવે આવનારા સમયમાં તહેવારો બહુ બધા આવે છે. હા, બરાબર. કે જન્માષ્ટમી આવશે, દિવાળી આવશે, તો ફૂડના માટે એ લોકોને બધાને શું છે કે વન ટાઈમ યુઝ જે લોકોને મેળામાં સ્ટોર કરતા હોય, બહુ નોર્મલ 2-4 દિવસ માટેના સ્ટોર હોય, યુઝ હોય, તો અમારી પાસે અમે છે ને અત્યારે હમણાં જે 5 રૂપિયા સ્ક્વેર ફૂટ વાળું બેનર બી લોન્ચ કર્યું છે કે જેનું એ લોકોને વન ટાઈમ યુઝ કરવું હોય તો એ લોકોને સારું પડે, તો એ લોકોને ઓછા બજેટની અંદર સારું એવું એ લોકો બિઝનેસ કરી શકશે એ લોકો. અને અમારી પાસે સારી ક્વોલિટી જેને કરવી છે, ખાલી એવું નથી કે અમારી પાસે 5 રૂપિયા ફૂટ વાળું બેનર, અમારી પાસે 5 રૂપિયાથી લઈને 75 રૂપિયા સ્ક્વેર ફૂટ સુધીની બેનરની રેન્જ આખી છે. જે લોકો એક્ઝિબિશનમાં જાય તો એના માટે બી સારી વસ્તુ છે. અમારી પાસે વિનાઇલ છે, વિનાઇલમાં લેમિનેશન કરી શકે છે, લેમિનેશનમાં અલગ અલગ ક્વોલિટી આવે છે, ગ્લોસી છે, મેટ છે, સ્પાર્કલ છે, એ પણ આપણે બધું એટલે દરેક ક્વોલિટીનું કામ તમે કરો. દરેક વ્યક્તિને જે કંઈ બી રિક્વાયરમેન્ટ છે, રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણી પાસે દરેક વસ્તુ આપણી પાસે હાજર છે. કોઈને વન યુઝ માટે બી કરવું છે તો આપણી પાસે વસ્તુ છે ને, કોઈને લોંગ લાઈફ માટે સારી ક્વોલિટી ઘડે ઘડે બેનર ના બદલાવો એ ક્વોલિટી પણ આપણી પાસે અવેલેબલ છે. અને એ સિવાય કોઈને સ્કૂલ છે, કોલેજીસ છે, આ બધા માટે કહેવાય ને ક્વોન્ટિટીમાં બેનરમાં પ્રિન્ટિંગ કરાવવું હોય તો? હા, એ આપણે જે કરવું હોય તો બી થઈ જશે. ક્વોન્ટિટીમાં છે ને આપણી પ્રિન્ટિંગ કેપેસિટી 24 કલાકની 1,30,000 સ્ક્વેર ફૂટની છે. ઓ બાપરે! તમારે કદાચ જાજુ કામ હશે, ગમે એવું કામ હશે તો અમે તમને કરી આપશું. એટલે આપણે નાનકડું કામથી લઈને મોટું કામ, તમારે બેનર તમારે કદાચ 1 ફૂટ બાય 10 ફૂટ કરવો તો બી થઈ જશે. અને મોટું હોર્ડિંગ્સ જે હોય છે 40 ફૂટ બાય 40 ફૂટના, 40 ફૂટ બાય 60 એ પણ થઈ જશે. મોટા મોટા હોર્ડિંગ્સ તમે જે જોતા હશો હાઈવે ઉપર ને બધા હોય છે એ પણ થઈ જશે. બરાબર. એટલે આપણી પાસે દરેક વર્ગ માટેનું સોલ્યુશન છે મયંક ડિજિટલ. તો અમારા વ્યુઅર્સ માટે સ્પેશિયલી અમારે પ્લાન્ટની મુલાકાત કરવી છે, તો તમારી પરમિશન હોય તો કરી શકીએ? હા, તો જોઈ શકીએ છીએ આપણે. તમને પ્લાન્ટ જે છે એ તમને મયંકભાઈ બતાવી દેશે. તમને જોઈ લો એમની સાથે. આ જે છે અમારું એક યુવી ટેકનોલોજી મશીન છે, જે અપગ્રેડ ટેકનોલોજી છે, જે અત્યારે હાલમાં જે કલર જે છે એની આવરદા 3 વર્ષથી લઈ અને 4 વર્ષ સુધીની રહે છે. એટલે આ એક અમારું યુવી ટેકનોલોજી છે અને એકદમ અપગ્રેડ ટેકનોલોજી. એટલે આમાં કોઈ પણ મટીરિયલ આપણે પ્રિન્ટ કરી શકીએ, કોઈ પણ રેક્ઝિન છે કે કોઈ પણ વ્હાઇટ મટીરિયલ હોય એ આપણે આમાં પ્રિન્ટિંગ કરી શકીએ, કોઈ પણ અધર મટીરિયલ્સ હોય તો બી. બરાબર છે. તો આ રીતે અહીંયા પ્રિન્ટિંગ કામ કહેવાય ને સતત ચાલુ જ રહેતું હોય છે. અને બીજું કંઈ ખાસ? હા, બીજી ટેકનોલોજીના હું તમને બતાવીશ. ચાલો જ અંદર જઈએ. જો આ બધા રોલ પડ્યા છે. મારું જે સોલ્વન્ટ ટેકનોલોજી જે છે એ હાઈ સ્પીડ મશીન છે, જે અમે 24 કલાકમાં 1,30,000 સ્ક્વેર ફૂટ અમે પ્રિન્ટ કરીને આપી શકીએ છીએ. ઓકે. એટલે કોઈ પણ ક્વોન્ટિટી વર્ક હોય કે કોઈ પણ હોય તો અમે 24 કલાકમાં એમને ફાસ્ટ સર્વિસ આપીને કમ્પ્લીટ કરી આપીએ. અચ્છા, કોઈ પણ મોટો ઓર્ડર હોય તો કહેવાય ને ઝડપી સર્વિસ પૂરી પાડે છે. અને જુઓ તમે લાઇનમાં એકસાથે આમ બેનરનું કામકાજ થાય છે. જુઓ જેમ અમારા સોલ્વન્ટ ટેકનોલોજી છે એ અમારી પાસે 2 મશીન છે, 2 મશીન હાઈ સ્પીડ છે. એટલે જેથી કરીને તમને જેમ કીધું કે ભાઈ 1,30,000 સ્ક્વેર ફૂટ અમે પ્રિન્ટ કરીને આપી શકીએ છીએ. હવે આ બાજુ અમારે ઇકો ટેકનોલોજી જે છે, એક્ઝિબિશનની અંદર જે હાઈ ક્વોલિટી હાઈ પ્રિન્ટ જે નજીકથી જોવાની વસ્તુ હોય એ આમાં એકદમ શાર્પનેસ પ્રિન્ટિંગ આવે છે. અને આમાં બી ટૂંકમાં ક્વોલિટી વર્ક બહુ સારી આવે છે. તો કહેવાય ને આટલી બધી ક્વોલિટીમાં આટલી બધી ટાઈપના બેનર તમે લગભગ બહુ ઓછી જગ્યાએ જોઈએ છે. મેં તો ક્યાંય નથી જોયા. આ ફર્સ્ટ એવી પેઢી જોઈ છે કે અહીંયા તમને આટલી ટાઈપના અને અલગ અલગ ક્વોલિટીમાં તમારે જે રેન્જમાં જોતા હોય, જે ક્વોલિટીમાં જોતા હોય, જેવડી સાઇઝમાં જોતા હોય એવડી સાઇઝમાં તમને બેનર મળી જશે. અને બેનરની કહેવાય ને મશીનરી અદ્યતન ટેકનોલોજીની છે. અને ખાસ બેનરની જે લાઈફ સાયકલ છે તે અહીંની સૌથી વધારે છે. મિનિમમ 3 વર્ષની તો ભાઈ અહીંયા શ્યોર ગેરંટી આપે છે. બાકી બહાર જે બેનર જોઈએ તમે વર્ષ 1.5 વર્ષમાં કલર ઉડી જતો હોય છે. અહીંયા મિનિમમ 3 વર્ષ સુધી તમારે એ કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. અને હાઈ રેન્જની ક્વોલિટીમાં જશો તમે તો એનાથી વધારે ટાઈમ પણ લાઈફ સાયકલ આગળ ચાલશે. જે કોઈ કસ્ટમરને જે પ્રકારની ક્વોલિટી જોતી હોય એ બધી અવેલેબલ અમારી પાસે છે. 5 રૂપિયાથી લઈને 75 રૂપિયા સુધીની ક્વોલિટી અમને મળશે. એટલે જે કોઈને બી કરાવવું હોય તો એ અમારો સંપર્ક કરે. ક્વોન્ટિટીથી લઈ અને નાનામાં નાનું વર્ક જે બી હોય એ અમે કરી આપીએ છીએ કસ્ટમરને. બરાબર છે. થેન્ક યુ. કહેવાય ને ભાઈ મયંક ડિજિટલ એટલે કહેવાય ને બેનરના પ્રિન્ટિંગ માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. અને ભાઈ કોઈ અમારા વિડીયો જોઈને કસ્ટમર આવે છે, બરાબર છે, અને અહીંયા બેનર પ્રિન્ટ કરવા માટે આવે છે તો એની આખી પ્રોસેસ શું છે, તમે એને શું વસ્તુ પ્રોવાઈડ કરાવો છો એ જરા કહી દેજો. ઓકે, તો આપણે છે ને બેનરની અંદર આપણે પ્રિન્ટિંગ જ કરીએ છીએ.
આપણે ખાલી પ્રિન્ટિંગ યુનિટ જ છે. ઓકે, તમારું કામ ઓનલી પ્રિન્ટિંગનું છે. પણ કસ્ટમરની પાસે જો ડિઝાઇન હોય તો એમને આપણી પાસે થઈ જશે. પણ જો ડિઝાઇન એમની પાસે નથી તો ડિઝાઇનિંગનું કામ આપણે નથી કરતા. તો એમનું પણ આપણે એમને સગવડતા આપીએ છીએ. પ્રોવાઈડ કરાવી દઈએ પ્રોવાઈડ કરાવી દઈએ બરાબર છીએ. એમને ડિઝાઇન માટે કોઈ હેરાન નથી થવું પડતું. આપણે ડિઝાઇન એમને સર્વિસ કરાવી દઈએ છીએ. અને ફિટિંગ કરવું હોય તો ફિટિંગના કારીગર હોય છે એ બી આપણી પાસે એમને અવેલેબલ હોય છે, એ પણ આપણે કરાવી દઈએ. એટલે કસ્ટમર અમારી પાસે આવે છે તો એને કોઈ વસ્તુ માટે ક્યાંય હેરાન નથી થવું પડતું. એમને થઈ જાય છે. મારી પાસે જે કોઈ કસ્ટમર દૂર હોય છે, સપોઝ કે રાજકોટમાં નથી, રાજકોટ બહાર હોય છે, આખા ગુજરાતમાં કામ કરીએ. મારી પાસે આખા ગુજરાતની અંદર કસ્ટમર છે. તો કદાચ સપોઝ રાજકોટમાં નથી, બહાર ગામ કોઈ રહી આઉટ ઓફ ધ સિટી, એને બી અમે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. એના માટે એ લોકો માટે સ્પેશિયલ અમે છે ને અમારી પોતાની એપ્લિકેશન બનાવેલી છે, મયંક ડિજિટલ સાઇનેજ. પ્લે સ્ટોરમાંથી લોકો ડાઉનલોડ કરી શકે છે. એમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં મને ઇઝીલી, સાવ સિમ્પલ યુઝ છે. એમાંથી મને ફાઇલનો મેલ પણ કરી શકે છે અને એમાંથી પેમેન્ટ થઈ જશે. અને અમે આઉટ ઓફ ધ રાજકોટ બધાને બી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ ડિલિવરીની. અમે અહીંથી કુરિયરમાં આપી દઈએ છીએ, અમને નેક્સ્ટ ડે મળી જાય છે. અથવા તો ટ્રાન્સપોર્ટ કે કોઈ ટ્રાવેલ્સ કે તો બી અમે સર્વિસ પ્રોવાઈડ કરીએ. આખા ગુજરાતમાં અમે કામ કરીએ છીએ, ખાલી રાજકોટ એક નથી. તો કહેવાય ને ભાઈ, એપ્લિકેશન દ્વારા બેનર પ્રિન્ટિંગનું કામ થતું હોય એવું આ પેલી જગ્યા આપણે રાજકોટની અંદર જોઈ છે. અને રાજકોટમાં કહેવાય ને સૌથી જૂના બેનર પ્રિન્ટિંગમાં આ લોકો છે. મિનિમમ 25 વર્ષથી કાર્યરત છે. બીજી વાત એ કહ્યું કે અહીંયા આપણે આવવું હોય તો ટાઈમ શું છે આપણો ખાસ? અચ્છા, આપણો ટાઈમિંગ છે સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 8:30 વાગ્યા સુધી. બપોરે 1.5 કલાકનો લંચ ઓવર હોય છે, 1.5 કલાકનો, બપોરે 1.5 થી લઈને 3 વાગ્યા સુધીનો. બરાબર છે. અને ભાઈ અહીંયા આવવું હોય તો એડ્રેસ શું છે આપણું? આપણું એડ્રેસ મયંક ડિજિટલ સાઇનેજ, ઓફિસ નંબર 103 છે, સુરભી કોમ્પ્લેક્સ, ઓવરબ્રિજ પાસે જ છે બાજુમાં, ICICI બેંકની સામે. બરાબર છે. ગોંડલ રોડ, મકમ ચોક. બરાબર. થેન્ક યુ. તો ભાઈ કહેવાય ને બેનરના પ્રિન્ટિંગ માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. તમને સામાન્ય ડિઝાઇનિંગથી માંડીને પ્રિન્ટિંગ અને ત્યાર પછી ફિટિંગ બધી વસ્તુ તમને એક જગ્યાએ જ મળી રહેશે. તો આપણે તો કહેવાય ને હોટલ, રેસ્ટોરન્ટ, કેફેના ઘણા વિડીયો બનાવ્યા છે. અને તમારે કાફેમાં અત્યારે કહેવાય ને ક્રેઝ છે કે ભાઈ આ વોલ ઉપર આખા વોલપેપર લગાડવામાં આવે છે ફૂડના ને એના. તો જો આ સાઈડ તમે સેમ્પલ જોઈ શકો છો. અહીંયા તે પ્લેનનું વોલપેપર લગાડેલું છે. તો આ રીતના કહેવાય ને કાફે છે, રેસ્ટોરન્ટ છે, આવા વોલપેપર ઘણી જગ્યાએ ફૂડને લગતા લાગ્યા હોય છે. તો એ લોકો માટે ખાસ એક નવી ખુશખબર છે. એના માટે અહીંયા કહેવાય ને રિઝનેબલ પ્રાઇસ રેન્જમાં આ કામ પણ થઈ જશે. તો જે લોકો હોટલ, રેસ્ટોરન્ટ ઓનર છે એ પણ અહીંયા કોન્ટેક્ટ કરી શકે છે. તો તમે રાજકોટના છો અને તમારે બેનર પ્રિન્ટિંગને લગતું કંઈ પણ કામકાજ છે તો એનું એક વન સ્ટોપ સોલ્યુશન છે. તો એકવાર મયંક ડિજિટલ સાઇનની જરૂરથી વિઝિટ કરજો. સારું, ચાલો તો આશા રાખું છું કે આ વિડીયો તમને સારો લાગ્યો હશે. ફરી મળશે એક નેક્સ્ટ આવા જ કંઈક વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, આવજો. Goodbye to the people who hated on me. Goodbye to the people who loved me. Goodbye to the people who trusted me. Goodbye to everybody. Now I need some changes in my life. Now I need to move on in life. Now